ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ बोलो सनातन धर्म की बो प्रेम थी बोलिए हाँ बोलो आशापुरा बात की समस्त गोलवाड़ा गाम परिवार नो भारत नारी शक्ति नो संतो महंतो नो આજના આપણા મંગલ અવસરને સમસ્ત આપણા ગામ પરિવારે મળી દાનવીર દાતાઓના સહયોગથી આ ગામના દેવી દેવતાઓની અસીમ કૃપાથી કોઈ બહેન દીકરીઓના અંતરના આશીર્વાદ અને પુણ્યથી આજે આપણે દેવી દેવતાઓ અને આપણા કુળદેવીની પ્રાણ પ્રતિષ્ઠા કરવા તરફ જઈ રહ્યા છીએ અને એમાં આ ગામની ધરતીને પાવન કરવા માટે જેમનું શુભ આગમન થયું છે એવા સૌ આદરણીય મહેમાનો ગામના બહેન દીકરીઓ આપણા દેવી પુત્ર કવિરાજશ્રીઓ અને અમારે આદરણીય 1972 થી અમે સાથે છીએ એવા અમારે દોત્રામ મહારાજ સૌ પરિચિત નામી અનામી સૌ સંતોને આ ગામની ધરતીને અને આ ગામમાં ખૂબ વર્ષો પહેલા ભક્તિનું મૂળ જેમની પાસે હતા એવા કંકુબેનને પણ હું મારા અંતરથી વંદન કરું છું કે જેમણે મને આ ગામ બતાવેલું અને પછી તો મને ધીરે ધીરે ખબર પડી કે એમના ચિરંજીવો પણ પોલીસ ડિપાર્ટમેન્ટનો સારી નોકરી ઉપર છે, ગામના સરપંચ છે અને એમના ત્યાં 25-25 કિલોમીટરથી કોઈ વખત બસ વ્યવહાર હતો, પછી રાજદૂત મોટરસાયકલ આવ્યા અને એ વખત આપણા ગામે ચારે બાજુ પેલા હડકાયા બાવળિયા હતા અને એમાં દીદાજીભાઈ, અલખા બાપા આ બધાને જે કેશર ઓબાની કેરીઓ વાવી હતી એ કેરીઓનો રસ આજે આપ સમાજને મળી રહ્યો છે અને અમને બધાને દેખાય છે. એટલે એમના પરિવારને
આ ગામના સરપંચશ્રીને હું લાખ લાખ વંદન કરું છું. જીવન જોબન રાજ ધન વિચળ રહે ન કોઈ, જવાની ધન સત્તા કાયમ નહીં રહે. હમણાં તમારે ઈડરમાં મેળો ભરાતો હોય, આજુબાજુના ગામડામાં મેળો ભરાતો હોય, એ કોઈ મેળામાં જવું હોય, તમારે કોઈ લગ્નમાં જવું, કોઈ પાર્ટી એટેન્ડ કરવાની હોય, તો તમે ભાઈ હોય, બહેન હોય કે દીકરી હોય, તમારી ઉંમર હો ગમે એટલા વર્ષની થઈ હોય, પણ હૃદય પર હાથ મૂકી અને સાચું બોલો. દર્પણમાં જઈને સારા કપડો પહેરી અને માથાના વાળ બરાબર ઓળાઈ દર્પણમાં જઈને જુઓ એટલે તમે વંચમ થાય શકો. કોઈને કો નહીં, પણ મનમાં થાય કે હા માર જેવું બીજું કોઈ નહીં. 25-30 વાળાને થાય કોંતીજી ડેલિગેટ સાહેબ તો બરાબર છે, પણ આ તો 70 વર્ષના બાપા થવા એ કે હું બરાબર છું, હું ઠીક છું, ઉલટા ઠીક નથી, માટલું ફૂટી ગયું ને વધેલી ઠીક છે. અને કઈક આ માનવ જીવનનું કલ્યાણ થાય એવા કાર્યો જીવનમાં કરી દો, નહીં તો हमारे भारत वर्ष के संत शास्त्र वेद गीता भागवत महाभारत रामायण देव मंदिर व्रत कथा और उपवास सभी मिल के हमें एक संदेश सुना रहे हैं. बहुत समय से हम सुनते आ रहे हैं. आप सब लोग ज्ञानी हो, समझदार हो, समझ सकते हो, फिर भी हमारे संतों ने बार बार पुकार किया है कि जब तक रहेगी ये जिंदगी, जब तक रहेगी ये जिंदगी, फुर्सत नहीं मिलेगी काम से, कुछ ऐसा समय निकालो और प्यार करी लो श्री રામ. ધન માલ મેળવ્યું છે તમે આ વિશ્વ તણું, ધન માલ મેળવ્યું છે ભલે સાહેબ આ વિશ્વ તણું, એક પ્રભુનો પ્રેમ બાકી છે. ગણી લેજે તારી જિંદગીના સરવાળા, હરિ નામ સિવાય બધા બાદ બાકી છે. મળે છે સૌનો દેહ માટીમાં. ઈચ્છા હોય, ઈચ્છા તો હની હોય. મા બાપ માટે ગોમ જવાયું પીએસઆઈ સાહેબ, દીકરા દીકરીઓના લગ્નમાં જમાડ્યું, તીરથ વ્રત જાત્રાએ જઈને જમાડ્યું, પણ કોઈને રાજી થઈને ઉપર જવા જમાડ્યું ના. એમ તો આખા ગામની જમીન લેતો પણ મને રાખો. આ જીવને તમે જેવો તેવો ના માનો સાહેબ. બધાની અંદર મેન ઇઝ ધ આર્કિટેક્ટ ફોર યોર ફ્યુચર લાઈફ. આખી દુનિયાની જેટલી જીવસૃષ્ટિ છે ને એની અંદર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આ માણસનો દેહ ભગવાને આપણને આપ્યો છે. માણસ ધારે કરે છે. આકાશમાં એરોપ્લેન ઉડાડ્યા, બધું વિજ્ઞાન શોધી માણસ લાયો, પણ કરોળિયાની ઝાડની માફક વચ્ચો વસ્તો એ જ આવ્યો. ગાયો એની એ જ છે, ભેંસો એની એ જ છે, ચકલો એના એ છે, જનાવર એના એ છે. તમે જુઓ ગામડામાં સવારે મહેલામાં કૂતરો હોય ને તો સાહેબ એકબીજાની ગમત કરતો હોય ને કૂદતો હોય ને આખા ઉભો થઈ ગયો કૂતરો, એમના બચ્ચા સાથે એક કૂતરું બીજા કૂતરાને કેટલો પ્રેમ કરે છે. અને આપણા મોણાને કેટલો પ્રેમ છે તમે કહો. બાપ દીકરાનો પ્રેમ જુઓ, તમે દિરાણી જેઠાણીનો પ્રેમ જુઓ, કાકા ભત્રીજાનો પ્રેમ જુઓ, હાહુ બહુનો પ્રેમ જુઓ. ઘણી વખત તો આખા વાહમાં રેલા હેડતા હોય. મોટા માણસોનો તો હંતાઈ જતું રહેવું પડે એવી દશા કરી મેલી. અને એટલા માટે માણસને સુધરવાનું છે, બીજું બધું સુધરેલું છે. ચેરિટી begins at home.
તારી જાતને સુધારી દે, આખી જગતને સુધારવાની જરૂર નથી. અને એટલા માટે અમારા સંતોએ કહ્યું છે કે આ માણસનો જન્મ છે ને એ કઈ સારું કરવા માટે મળ્યો છે, કોઈને દાન કરવા માટે મળ્યો છે, ભગવાનનું નામ લે. આમ તો ગર્ભવાસમાં ભક્તિ કબૂલી, બહાર આવીને ગયો છે ભૂલી, કળિયુગનો વાયુ વાયો અને દેવામાં ગયો છે ભૂલી. યાદ છે તને યાદ છે, મરવાની સૌને યાદ છે, ચેતી શકો તો ચેતજો, ખાતામાં મોટી હાથ છે. સાહેબ આ માણસ કેટલું સ્વાર્થી છે ને. આ વર્ષ પહેલા રોગ આવ્યો હતો ને, તમને બધાને ખબર છે ને. જો ડોક્ટર એવું કહે ને કે આ ભાઈને કોરોના રોગ થયો છે, બોલો એના મા બાપ લેવા તૈયાર હતા, એના ઘરવાળી અડવા તૈયાર હતી. ફોનમાં જઈને ડોક્ટર ને ગયા હતા પેલા દરવાજે કે સાહેબ જો કોઈ આના થાય તો બાર નીકળતો જો ખર્ચો અમે એ રોયા માણસ સાહેબ. આ દીકરીઓ આપણી કેટલી બેઠી છે. જો એક તો દીકરી સરપંચ છે ને એ આપણા માટે ગૌરવ છે આ કામના. પણ બધી દીકરીઓ શાંતિથી સાંભળજો. દોલતરામ મહારાજની ઉંમર 20 થી 22 વર્ષની હતી ને ત્યારથી હું આ ગોલવાડામાં આવું છું. જો આ મારા માથા હમ જો હાઈવે જેવું નહીં થઈ ગયું, સગારા મારી નહીં ટાલ, એટલા અનુભવે થઈ ગયા ને એટલા વર્ષથી આવું છું. આખા ગામને ખૂબ નજીકથી ઓળખું છું. કેટલાય દીકરાઓને મેં નોકરીએ રાખેલા. ધારો ડેમમાં પાનસિંહભાઈ 9 વર્ષના, ગાજીપુરમાં મોહનભાના દીકરા હતા સરદારસિંહ, એ તો દેવ થઈ ગયો બિચારો. પણ બધા જ નોકરીયા તો બધા મેં રાખ્યા હતા. તમામ સમાજના માણસોને પ્રોત્સાહન આપી દઉં અને એવો પાવર હતો અમને રાખવાનો. આ ગીતાજી સાહેબ બેઠા છો, અમારા પટેલ સરપંચ કમાલપુરમાં. એના વાળ થોડા થઈ ગયા, હાવ નાના હતા. અમે બધા ભેગા સાથે રહ્યા. આ ખાલી નોમ ઓફળીને આવી ગયા ને પાછા તો ઉઠીને બહાર આવું એવાય નહીં. પણ આ તો માનું નોમ ઓફળીને માસ્તર બે ચાલ્યા જ રહ્યા ને. અને એટલા માટે સૌને વિનંતી કરું છું, હું તમારા પરિવારનો છું, તમારો ભાઈ છું, તમારા ગામનો છું. અને સાહેબ કેશરોબાની ગોટી વાઈ અને કેરીનો રસ આખા સમાજને મળે એવા પ્રયત્ન કરવા માટે હું આવ્યો છું. સરપંચે મને ફોન કર્યો, સાહેબ હું ભરતસિંહ બોલું છું, બાપુ ત્યાંથી બોલવાના છે. ભરતસિંહભાઈ પત્રિકા મને આપવા નહીં આવવાની, આશ્રમમાં મને આપવાની જરૂર નથી. કંકુબેનની અને અળખાબા અને તેજા બાપાના મકઈના રોટલા દોલતરામ મહારાજને યાદ છે નું ટાઈમ છે એનું બોરી. તમારું જમા પડ્યું છે, તમારા મારા માટે ધક્કા ખાવાની જરૂર નથી. આમ તો સાહેબ હું ઇન્ટરનેશનલ નો ફિલોસોફર છું. હા, વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં દુનિયાના કેટલાય દેશોએ મારું સન્માન કરેલું છે અને હું ભણેલો ગણેલો છું. તમે એવું ના માનો ધોતિયું પહેર્યું એટલે આ તો ચોક મંદિરમાં ચડ્યા હતા. અત્યારે ધોતિયાનો કોઈ ધડો ના કરે ને પાટલું ની કરે પૂજા. ધોતિયાનો કોઈ ધડો ના કરે ને પાટલું ની કરે પૂજા. વાળનો હો વથમણો કરે ચેડી રખાવે પૂજા. જો લક્ષ્મી છે ને એ પવિત્ર કહેવાય, ભગવાનની જોડે રહેવા વાળી વસ્તુ કહેવાય. જૂના માણસો 40 વર્ષથી ઉપરના છે ને એ બધાને જુઓ સાહેબ અહીંયા ગજવા છે. લક્ષ્મી છે ને એ સાહેબ પવિત્ર વસ્તુ કહેવાય, ભગવાનની જોડે રહેવા વાળી વસ્તુ કહેવાય. એટલે જૂના માણસો બધા પોકેટ અહીં રાખતા, પૈસા અહીંયા રાખતા હૃદયની સાથે. સાહેબ અત્યારે સીધા પાકેટમાં પૈસા ઘાલીને ગટરના નાકામ ભીડાવ. પછી આશ્રમમાં મહારાજ આશીર્વાદ આલો, પૈસા તૂટ પડે છે. એ મૂર્ખા પાકીટ નરકના ખાડામાં જઈને ભીડાયું છે, તમે એ તો લક્ષ્મી ના રહે. એ તો જો જનું નથી પારખ્યું ત્યાં તેનું શું કામ છે? ઊભી વસીને શું કરે? જો નાના બાવાનું કામ છે. જો બેન દીકરીઓ કેટલાય બેઠા છે, તમે અંતરમાંથી હાથું બોલજો. આટલા વર્ષથી તમે ગાયો ભેંસો દુવો છો, તો જે ભેંસ ના દોવા દેતી હોય એને ભૂલથી તમે કોઈ દાડો ખોણ મેલ્યું? બોલો, એ ભૂલ થાય છે ના? છેલ્લી બાજુ છૂટા પૂળા જતા હોય અને દોવા દેતી હોય તો બાપા કારણ પેલી છેલ્લી કૂતરી છે, પ્રમાણે ખબર પડી છે, ફેટ નીકળી ગયા છે.
જના જના ફેટ નીકળી જાય ને એનું કોઈ ધણી નથી સાહેબ. એક શંકર ગાયના આખલાનો કોઈ ધણી નથી. એક ગોમના પાડાનું કોઈ ધણી નહીં, અને કઈ ખૈડા બાપાનું કોઈ, એ તો જીવસિંહ એનું મન જોણા છે. અને એટલા માટે અમારા સંતોએ એક ભજનવાણીમાં પોકાર કર્યો છે. નહીતર તમે દોત્રામ મહારાજની સામે જોઈ લો સાહેબ, સાથે અમે નોકરી કરતા હતા. પણ મેં એમને કહી દીધું, આણે એમને સિંહ બોલાતા, પરબતસિંહજી જો કઈક જીવનમાં પ્રાપ્ત કરવું હોય ને તો હું તમારી સાથે રહીશ. તમારે અગરબત્તી કરવા જવાની જરૂર નથી, આખી દુનિયા તમને અગરબત્તી કરશે. પણ હું અહીંથી ઠાકોર પણ કાઢી નાખજો. આ બધા જ મારા છે, આનું બધાયનો છે. અને એવા ભાવથી 16 સંડા આશ્રમનું ઉદ્ઘાટન મેં જ કરેલું છે, એ જ મને લઈ ગયા. એ આદિવાસી સમાજને શિકારીમાંથી સંત બનાવવા માટે મહારાજ તમારા આશ્રમ અહીંયા જંગલમાં બનાવવાનો. જો અત્યારે બનાવી દો ને સર, રહેવું પર્વત ઉપર નહીં, એનું નામ પર્વત ઉપર. ત્યારે મારા સંતોએ કહ્યું છે ભજનોમાં, અરે તુજે રે આ તારી જિંદગી જવાની, જવાની અને 5 કિલો ઘીમો મેથી બદામ ને કુંદ બધીને ખાવાનું સાહેબ, તોય જવાની. ઈડર જઈને ચોકડી પર ગોટા ખાવો ને તોય જવાની સાહેબ. ઈડર પોલીસ સ્ટેશનમાં પરમાર સાહેબ પીઆઈ હતા ને, અંબાજી માના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મેં કરેલી છે. હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા પણ મેં કરેલી છે. જલારામ ચબૂતરો છે ને, એનું ઉદ્ઘાટન મેં કરેલું છે.
અને બડોલીના ઈસ્ટર્ન ટાઇલ્સના શેઠ ખરા ને એમણે ગઈ સાલ કાર્યક્રમ કર્યો તો ત્યારે મારા હાથે એમાં 51 લાખ રૂપિયાનો ચેક ઈસ્ટર્ન ટાઇલ્સ વાળાને આપ્યો હતો. વ્યસન મુક્તિની અંદર દોલતરામ બાપુ તમે જે કામ કર્યું છે એના માટે આ ડોક્ટર પેલા એમનું દવાખાનું હતું ઈડરમાં, પછી ઈસ્ટર્ન ટાઇલ્સ તો પછી બનાવી મહારાજ. અને હમણાં 1 તારીખથી 7 તારીખ સુધીમાં કથા હતી ત્યારે ભૂપેન્દ્રભાઈ આપણા સીએમ પણ ત્યાં આવ્યા હતા અને એમને જોયું મહારાજ આપના કામ વિશે હું ખૂબ પ્રભાવિત છું. આપણે આખી દુનિયામાં આપને જે આ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે એ બદલ હું આપનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. હમણાં તો વડાલીમાં ખૂબ મોટો વિશેષ કાર્યક્રમ હતો એટલા માટે હું તો તમને કહું છું આ જતો રહે દી જતો રહેશે ઘડીના 6ઠા ભાગમાં પછી બહુ યાદ આવશે. સાહેબ જો સમયને ન ઓળખ્યો ને તો યાદ રાખજો પોતે રાજા બાપુ બેઠા ને એમ સિંહાસન ઉપર બેઠેલા હતા અને નવરાત્રીમાં માં આશાપુરાના નામથી આદ્ય ભવાની ખોડિયાર માના નામથી અંબાજી માના નામથી અને માં બહુચરના નામથી જ્યારે દીકરીઓ નવરાત્રીમાં માથા ઉપર ગરબા લઈને રમવા માટે આવ્યા અને સાહેબ ડુંગરની ટોચ ઉપરથી માતાજીને જો કહો આજ મારી દીકરીઓ મારા નામ ઉપર પોતાના દેવનું ભાન ભૂલીને રમે છે તો લાવ હું પણ દીકરી બનું મારી દીકરીની સાથે હું રમવા તૈયાર છું. અને ત્યારે તમે બધાએ ગાયેલું છે લીટી બોલો. આવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી દીકરાઓને દોલતરામ મહારાજની બે હાથ જોડીને વિનંતી છે, મસ્તક નમાય એમને વિનંતી છે. તમે ખૂબ કાન ખોલીને સાંભળી લેજો. તમારે ચાલુ જ રાખવાનું. માતાજી માનો પલવ જાય
મંડપ નીચે બધા હાથ ઊંચો કરીને સંકલ્પ કરો કે દોલતરામ મહારાજ આજથી માંડી અને દારૂની કોથળી મારી માનું દૂધ જે મોઢામાં ગયું છે એ મોઢામાં દારૂની કોથળી ના જાય અને હાથ ઊંચા કરજો હો. સાહેબ માં ભવાની પતઈ રાજાને કહ્યું, પતઈ રાજા માગ તને નહીં તારા પાવા ખંડા પથ્થરો ને બનાવી દો, પણ દારૂની કોથળી સાહેબ ઓને ના ઉજવા દીધી. એવા રાજાને ઉજવા નતું દીધું, પછી આપણે જેવું મજૂરી કરવા વાળું તો શું ઉજે સાહેબ. અને જયારે માતાજી હાથમાં સગડીઓ લઈ પોતાનું મૂળ રૂપ પ્રગટ કર્યું ને પછી તો નાઠો. પણ યાદ રાખો, મળી બદનામી જગતમાં અહીં પછી નાસી ગયાથી શું વળે. મળી બદનામી જગતમાં અહીં પછી નાસી ગયાથી શું વળે. જુલમ ગુજાર્યો આ હાથે પછી હવનમાં બેસીને હર હર કર્યાથી શું વળે. સુકાણો માલ દુનિયાનો પછી વરસાદ થયાથી શું વળે. વિચાર્યું નહીં ભરપૂર જવાનીમાં પછી કડપણમાં મંદિરનો પગથિયો તોડવાથી. એટલા માટે દેવી દેવતાઓની પાસે જાઓ, ભગવાનની પાસે જાઓ, આવા દેવી પુત્રોની પાસે જાઓ, સંતોની પાસે આવા મહાત્માઓની પાસે જાઓ. સાહેબ સત્ય બોલજો, જો ભૂલ્યા ને તો યાદ કરી લેજો. ઓલે લાખાવણ જારાને જયારે પોકળ કરતા પોતરે ગયો ને ત્યારે રામદેવજી મહારાજ બાળમાં ભસ્મનું તિલક લગાવી બાબરી વાળું બાળક મની અને કેટલી રમતા ઓલા વણઝારાને જઈને પૂછ્યું હતું, કયું છે ભજનમાં એ રમતા બાળકે રહીને રામજીજી મહારાજ શ્રાપ નતો આલ્યો, પણ જારાને પૂછ્યું, પણ જારા
તારી કોઠામાં કામ માલ ભરિયોડો હોય તો બોલે બાબા હારી વાળો લૂણ ભરિયોડો હોય તો જા કે તારું કેવું તારે થાજુ. આટલા વર્ષથી આપણે નોકરી કરી, વેપાર કર્યા, ધંધા કર્યા, રાયડાના ને વરિયાળીના દોઢા ભાવ આયા, પણ કોમ બગડો કોઈ દાડો આશાપુરામાંનો નાળિયેર ચડાવી? તમે કહો હડો રાજી થઈ કે મહારાજ હું તો હોમણ વરિયાળી થઈ છે, કોમે નહીં મારી એક નાળિયેર ચડાવવું, એવું આપણે કીધું? અને આપણા દીકરાને કદાચ બહુ હોય અને 10-12 વર્ષે ભગવાન હારો દાડો દેખાડા તો હે આશાપુરા માં મારી માળીઓ બુનો ખોલા નાખ્યું, હે મારી માળીઓ હારું કરજો, મારા દીકરાની વહુને દેવ જેવો દીકરો. બોલો બધી બહેનો આવું કીક નાખી અને મહિના પછી ઓગણે ભેંસ લઈ આવવાની હોય તો હે મારી માળીઓ આશાપુરામાં મારી ભેંસને દેવ જેવો. બોલો પાડો લાવો ના તો પાડી લે. હવે આ દેવો તો મોય વાળીનું કામ કરવું કે ઓગણા વાળીનું કરવું મને ઘડી ઘડી ફરી જાય છે. અને તમે વિશ્વાસ ના રાખો સાહેબ. હમણાં આપણા આરતી ઉતારતાથી મંદિરમાં આજે તન મન ધન તેરા સ્વામી સબ કુછ હૈ તેરા તેરા તુજકો અર્પણ આવું આપણે બોલીએ. અને થાળી લઈને આરતી વાળો આવે ને હાથ લઈને મોટો કાઢીએ, પૂજાથી હોની એક બાજુ જાય, 50ની જાય, 20ની જાય અને 5ની 10ની 3 જગ્યાએ ટેપ તો ટાળીની હોય થાળી નાખે અને આમ કરે મારી માળીઓ સારું કરજો, આ તો કંડક્ટર નહીં લેતો. અને હાલ તો તમે કહેતા હતા તન મન ધન બધું સારું છે, ચમ મુદા માથ કાઢે બધી નાખતા નહીં. મને કેટલી ઓર રાખે છે તમે જુઓ. અને તમે જેવો તેવો નામોનો સાહેબ, બહુ હોશિયારમાં હોશિયાર. તો આ જગતમાં કોઈ જીવ યોગીમાં હોય ને તો એકલો આ માણસ જ છે સાહેબ. તમને બધાને ખબર નહીં હોય ત્યારે ધરો યોજના થઈ ને તારે અર્ધન ડેમ છે ને કાતો ડેમ, એ ડેમના ભોખર ઉપર મેં 1000 દિવસ સુધી ફક્ત 50 ગ્રામ મગ ઉપર 1000 દિવસની રાતના ટૂંકી પર તપ કરેલું. ત્યાંથી મને આ લાઈન પકડાણી હતી. 31 દિવસ સુધી 50 ગ્રામ પાણી ઉપર રહેલો છું. મેં ટેસ્ટ અને ટ્રાય કરેલો છે આ બોડી ઉપર. એ माटी के बंगले में बोलता नर कौन था, माटी तो कुछ बोले नहीं, फिर उसके अंदर कौन था. किसी ने कथा व्याख्यान विचारे, ए पढ़ता शास्त्र कौन था, आज किसी को आवे नहीं, ए मच कलंदर कौन था. અને ઓળખવા માટે મિટા દે આપણી હસ્તી કો. અગર કુછ મર્તબા ચાહે જિંદગીમાં સાહેબ તારે કંઈક મેળવવું હોય તો તારી હસ્તીને મિટાવી દે. હસ્તીને મિટાવ્યા વિના મસ્તી કદી મળતી નથી, મજધારમાં ડૂબ્યા વિના મોતી કદી મળતા નથી, અને આંખને મિટાવ્યા વિના ભગવાનની જ્યોતિ કદી. અર્જુન મારું સાચું સ્વરૂપ છે ને એ જ્યોતિઓની પણ જ્યોત છે. અને એના માટે કદામી દિવ્ય ચક્ષુ, હું તને દિવ્ય જ્ઞાન ચક્ષુ આપું છું. અને ઈસુ ખ્રિસ્ત ભગવાને બાઇબલમાં કહ્યું છે ગોડ ઇઝ ડિવાઇડ એન્ડ લાઇટ ઇઝ ગોડ. જી મીન્સ જનરેટર, ઓ મીન્સ ઓપરેટર, ડી મીન્સ ડિસ્ટ્રોયર. જનરેટર ફેક્ટરી પ્રગટ કરવા વાળી આપણે બ્રહ્માજી કહીએ, ઓ મીન્સ ઓપરેટર ચલાવવા વાળા વિષ્ણુ ભગવાન કહીએ, ડી મીન્સ ડિસ્ટ્રોયર નાશ કરવા વાળા સંગ. એમને જીઓડી નહીં લખ્યું છે, મેં એબીસી ના લખ્યું. પણ કોઈ દાડો વાંચી હેડાઈ ગયા. હું આ બાજુ એક દવાની દુકાનમાં કોઈ છોકરાનું માથું ચડે દવા વેચવા વાળાને, તો ચેટલી જાતની માથું ઉતારવાની દવા દુકાનમાં નહીં, પણ એનું માથું ઉતરે એ તો ગળવી પડે. એમ ભક્તિની લાઈનમાં મા માતાઓને આ બધાનો પ્રસંગ કરવા હોય ને તો આપણે કઈ મેળવવું પડે. આ વિશ્વ ભારતી બેન છે ને મારી દીકરી છે, ગ્રેજ્યુએટ છે, આપણો જુનાગઢ આશ્રમ ચાલે છે ને એનો એ મહાન છે, સંન્યાસી છે. બાબો મીડિયમ ઇંગ્લિશમાં BCA એન્જિનિયર છે, એ મિસિસ વકીલ છે, આખું કુટુંબ ભણેલું છે. આમાં નોકરી નથી કરી, નોકરીનો મને અનુભવ થઈ ગયેલો છે. 2-3 લાખ રૂપિયા પગાર લાવે એ નથી જોતો. લોકોની સેવા કરો, સમાજની સેવા કરો. અને એમનો એક જણાનો અંદરથી આશીર્વાદ નીકળશે ને તો સાહેબ તારી નોકરીના ધનના ઢગલા આ સમાજના આશીર્વાદના એક સાચા માણસના તોલે કદી આપવાના નથી. આ મારા જીવનનો મને અનુભવ છે. એટલે હું આપ સૌને વિનંતી કરું છું
30 તારીખે રામનવમીનો લગભગ 30 થી 35,000 માણસ આવે દર રામનવમી. બધા આવેલા છે, બધા આવેલા છે, બધા આવેલા છે. અને ગિરનાર પણ જવાનું થાય તો જો આપણી વખતમાં પેલા આપણે ન્યાયમ હેડતા ને પથરમ હોઈ રહેતા ને ભોખરા ઉપર, એવી એ વ્યવસ્થા ભગવાનની દયાથી તો એ ભોખરો છે જૂના માણસો માટે. અને નવા માણસો જે છોકરા ફોન કરે છે ને કે બાપુ અમારે રહેવાનું છે, ફેમિલી સાથે ગાડી લઈને આવું છું, એસી રૂમ છે, તો એ રૂમની પણ પૂરી તૈયારી સાથે આશ્રમ બનાવેલો. વેલકમ વિથ પરિવાર. એક નવો પૈસો સાહેબ તમારો આજ સુધીના ઇતિહાસમાં કોઈ એમ કહે ને કે દોડત્રમ મહારાજના આશ્રમમાં અમારી પાસેથી 100 રૂપિયા લીધા છે, મને એ ગુજરાતમાંથી કોઈ પણ માણસ બતાવો. આ તમારા ગામમાં મેં આવ્યો હોય, મને લાખ રૂપિયા આપેલો સાહેબ મેં લીધેલા છે. આશ્રમમાં પાવતી નહીં, પન ફાળો નહીં, કોઈ દિવસ દાન પેટી નહીં. ભલે તમારી લક્ઝરી બસ હોય કે તમે પર્સનલ એકલા હોય. અને એમાંય આપણા ગોલવાડાના, નવાવાસના, ગાજીપુરના, રણાસણના બધાના ઘઉં પહોંચેલા છું જો તમે પડ્યા છે ને તમે આવજો. એ જમા છે ને એમાંથી અમારે તમે તો ઢગલા આવેલા છે ને એમાંથી મારે મુઠ્ઠી ભરીને ચાલવાનું છે, બીજું કોઈ વધારે કરવાનું નથી. પણ વેલકમ યાદ આવજો. સમયના ઓકળા પણ આગળ વધી રહ્યા છે, સમય પણ હતો નહીં, પણ ગોલવાડાના નામથી સાહેબ હું આવ્યો છું. આ ગામના રોટલા અને એ વખતના સાહેબ છે એટલે મારા વખાણ માટે હું નથી કહેતો, રૂડ નથી કહેતો, પણ સાહેબ આ ગોલવાડાના રોટલા મકાઈના મારી અંદર મને હલાવી નાખ્યો હતો કે ગમે તે થાય ને, મારો કાર્યક્રમ ગમે તેટલા માણસોનો હોય પણ ગોલવાડા જ્યાં વગર ચાલવાનો નહીં, એ રોટલો વસૂલ કર્યા વગર છૂટકો નથી. એટલે એવા અંતરથી હું આવ્યો છું. આપ સૌને મારા વંદન, લાખ લાખ વંદન સાથે અમે રજા લઈશું. આશાપુરા માત કી જય.